गुड मॉर्निंग स्टूडेंट्स। आज आपने मिसिंग फ्रीक्वेंसी ना सम्स જોઈએ છે કારણ કે ઘણા સ્ટુડન્ટ્સ ને આમાં પ્રોબ્લેમ છે ને બોર્ડ માટે ઇમ્પોર્ટન્ટ છે। તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે મીડિયન ની મદદથી જે મીડિયન આપેલું છે અને મિસિંગ ફ્રીક્વન્સી ફાઇન્ડ આઉટ કરવાની છે એવા सम्स જોઈશું। First of all, if the median of the following frequency distribution is 28.5, then find the missing frequency। मतलब તમને મીડિયન આપી દીધું છે 28.5, ડેટા આપ્યો છે તમને અહીંયા બે ફ્રીક્વન્સી મિસિંગ છે, એક f1 અને બીજું f2। ફર્સ્ટ ઓફ ઓલ આપણે ટેબલ બનાવી લઈએ કે ક્લાસ ઇન્ટરવલ્સ 0 to 10, 10 to 20, 20 to 30 up to 50 to 60 આ આપણા ક્લાસ ઇન્ટરવલ્સ છે જે ઓલરેડી આપેલા છે। એની સામે આપણી ફ્રીક્વન્સીઝ 5, f1, 20, 15, f2 and 5। ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ બે વસ્તુ મળી ગઈ આપણી। હવે શું બનાવીશું આપણે કોમ્યુલેટિવ ફ્રીક્વન્સી यानी कि CF। CF કેવી રીતે બનાવીશું તો કે 5 સીધે સીધો જશે તો 5 plus f1, तो 5 plus f1 as it is અહીંયા લખીશું આપણે 5 plus 20 यानी 25 plus f1, 25 plus 15 यानी कि 40 plus f1 plus f2, 40 plus f1 plus f2, 40 plus 5, 45 plus f1 plus f2। ओके, टोटल नंबर ऑफ फ्रीक्वेंसीज बराबर છે તમને टोटल नंबर ऑफ फ्रीक्वेंसी કહી દીધું છે કેટલું કીધું છે 60 यानी टोटल n is equal to કેટલા થશે 60। તો 45 plus f1 plus f2 is equal to કેટલા થઈ જશે 60। n by 2 મીડિયન માટે આપણે હંમેશા શું જોઈએ છે n by 2 ફાઇન્ડ આઉટ કરીશું આપણે તો 60 divided by 2 यानी કેટલા થશે 30। તો મીડિયન માટે मीडियन તમને કેટલું આપી દીધું છે 28.5। હવે 28.5 કોની વચ્ચે આવશે 22 30 ની વચ્ચે। ઓકે, એટલે આપણે કયો ક્લાસ લઈશું 22 30। તો આ આપણો માટે શું થશે મીડિયન ક્લાસ થશે। તો L કેટલા થશે 20। CF કેટલી થશે આપણી પાસે એની આગળની ફ્રીક્વન્સી यानी કેટલા થશે 5 plus f1। f is equal to मीडियम क्लास ની ફ્રીક્વન્સી કેટલી છે 20। h is equal to કેટલા થશે ક્લાસ લેન્થ 10। ફોર્મ્યુલા આપણી પાસે છે મીડિયન is equal to l plus n by 2 minus cf divided by f into h। વેલ્યુઝ પુટ કરીએ આપણે તો n by 2 यानी 30 minus cf ની વેલ્યુ કેટલી છે 5 plus f1 divided by 20 multiply by 10। ओके, 28 plus is equal to 20 plus 30 minus 5 plus f1। ओके, तो फर्स्ट ऑफ ऑल तो આપણે અહીંયા ઘડિયા 10 ને કટ કરી દી 20 ને આ સાઈડ લઈ લો તો 30 minus minus અંદર જશે તો -5 plus minus minus f1 divided by આ એક 0 કેન્સલ તો divided by શું થઈ જશે 2। 28.5 20 ને આ સાઈડ લઈ જાઓ 30 minus 5 यानी 25 minus f1 divided by 2। 28 minus 20 is equal to 25 minus f1 divided by 2। 8.5 multiply by 2 is equal to 25 minus f1। 17 is equal to 25 minus f1। तो f1 is equal to 25 minus 17 यानी f1 ની વેલ્યુ કેટલી થઈ જશે 8। f2 is equal to આપણી પાસે n ની વેલ્યુ હતી શું હતી n ની વેલ્યુ કે 45 plus f1 plus f2 is equal to કેટલા થઈ જશે 60। તો આના પરથી f1 plus f2 is equal to 60 minus 45 તો f1 plus f2 is equal to કેટલા થશે 15। therefore f2 is equal to 15 minus f1, 15 minus f1, therefore 15 minus f1, 15 minus 8 divided is equal to 7। so hence the missing frequency are 8 and 7। okay, write down please। next sum median 32.5 આપણને આપ્યું છે। મિસિંગ ફ્રીક્વન્સી f1 અને f2 અગેન ફાઇન્ડ આઉટ કરવાની છે। ડેટા આપણને આપ્યો છે હું ફરીથી અહીંયા આગળ એક અપડેટ આપી દઉં કે જરૂરી નથી કે દરેક વખતે મિસિંગ ફ્રીક્વન્સી f1 f2 હોય x y p q બરાબર છે કોઈ પણ વિગત અહીંયા હોઈ શકે। ક્લાસ ઇન્ટરવલ્સ ફર્સ્ટ ઓફ ઓલ આપણે લખી લઈશું
ફ્રીક્વન્સીઝ બધી લખી લઈશું. હવે CF ફાઇન્ડ આઉટ કરવાનું છે, કોમ્યુલેટિવ ફ્રીક્વન્સી. તો F1 ફર્સ્ટ ઓફ ઓલ, F1 plus 5, તો 5 plus F1, 5 plus 9, 14 plus F1 plus 12, 26 plus F1 plus F2 plus 29 plus F1 plus F2, 31 plus F1 plus F2. ટોટલ ફ્રીક્વન્સી આપણને આપી છે 40. ઓકે, અહીંયા આગળ મીડિયન આપ્યો છે 32.5. 32.5 કયા મીડિયન ક્લાસમાં આવશે? તો કે 30 to 40, n is equal to 40 છે, n by 2 કેટલા થશે આપણા 20. મીડિયન છે 32.5, यानी મીડિયન ક્લાસ કયો થશે આપણો 30 to 40. તો CF is equal to કેટલા થઈ જશે આપણી પાસે 14 plus F1. L is equal to 30 lower frequency. Frequency of median class કેટલી છે 12. ક્લાસ લેન્થ આપણી પાસે છે 10 minus 0 यानी कि 10. બધી જ ડેટા આપણે અંદર પુટ કરીએ તો 32.5 is equal to 30 plus 20 minus 14 plus F1 divided by 12 multiplied by 10. ओके, આ ડેટાને થોડું સિમ્પ્લિફાઈ કરી આપણે 32.5 is equal to 30. 30 ને પહેલા આ બાજુ લઈ લો, 20 માઈનસ માઈનસ ને અંદર આપી દો તો -14 પ્લસ માઈનસ પ્લસ માઈનસ यानी कि -F1 divided by 12 into 10. 32.5 minus 30 यानी 2.5. 6 minus F1 divided by 12 into 10. 2.5 multiplied by 12. 6 into 10 यानी कितना थશે 60 minus 10 F1. 12 multiplied by 2.5 यानी कितना थશે 30. 60 minus 10 F1. 10 F1 is equal to 60 minus 30 यानी कि 30. F1 is equal to 3. तो F1 is equal to 3 છે તો F2 is equal to શું થશે 31 plus F1 plus F2 is equal to 40. तो F1 plus F2 is equal to 40 minus 31 यानी कि 9. F2 is equal to 9 minus F1. ओके, तो F2 ની આ જ વેલ્યુ જો આપણે અહીંયા પુટ કરીએ 9 minus F1 यानी 9 minus 3, તો F2 ની વેલ્યુ થઈ જશે આપણા માટે કેટલી 6. તો આ રીતે આપણે મીડિયન આપેલો હોય અને કોઈ પણ તમને મિસિંગ ફ્રીક્વન્સી ફાઇન્ડ આઉટ કરવા માટે કીધી હોય બરાબર, તો ઈઝીલી આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. ઓકે.